morning to one and all. I am Professor Shreya Trivedi from AKDMC, Jamnagar. Hope you all are fine in this pandemic situation. This is the general lecture for everyone. Those who want to learn English language, that is in the spoken form, written form, or in the grammatical form, this is the lecture for them. Many of the general lectures we have completed. We have started with the effective techniques of learning English language. Then we have come to frequently used phrases in English language, mute letters, genitives, parts of speech, importance of parts of speech. Individually we have discussed parts of speech, verbs and its forms. Then we have done sentences, types of sentences, subtypes of sentences, tenses. Many things we have done. Today we are continuing with the topic which we started yesterday, that is voices. દરેક લેંગ્વેજમાં સેન્ટેન્સીસ હોય છે. આ સેન્ટેન્સની એક પેટર્ન હોય છે. ઇંગ્લિશ લેંગ્વેજમાં પણ આ જ રીતે સેન્ટેન્સની એક પેટર્ન છે. દેટ ઇઝ સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ. સેન્ટેન્સ જનરલી સબ્જેક્ટથી ચાલુ થાય છે અને ઓબ્જેક્ટથી એન્ડ થાય છે. તો ક્યારેક એવું પણ બની શકે કે ઓબ્જેક્ટ જે છે એ ફર્સ્ટ પ્લેસમાં એટલે કે સ્ટાર્ટિંગમાં આવે અને સબ્જેક્ટ જે છે એ લાસ્ટ પ્લેસમાં આવે. તો આ બધી વસ્તુથી જ નક્કી થાય છે કે કયા વોઇસમાં સેન્ટેન્સ છે. જો એક્ટિવ વોઇસ હોય તો આપણે જે કહ્યું કે સબ્જેક્ટ પ્લસ વર્બ પ્લસ ઓબ્જેક્ટ એ જ પેટર્નથી જો હોય તો દેટ ઇઝ કોલ્ડ એક્ટિવ વોઇસ સેન્ટેન્સીસ. એક્ઝામ્પલ આપણે જોયું, વિજય સેલ્સ ટોયસ. એવી જ રીતના જ્યારે પેસિવ વોઇસમાં હોય છે ત્યારે ઉલટું કે ઓબ્જેક્ટ જે છે એ સબ્જેક્ટની જગ્યાએ આવી જાય અને સબ્જેક્ટ જે છે એ ઓબ્જેક્ટની જગ્યાએ આવી જાય. દેટ ઇઝ ઓબ્જેક્ટ પ્લસ વર્બ. નાઉ when we convert active voice into passive voice, the verb form will be in the past form. So verb in the past form plus by plus subject. આની પહેલાંનો જે સેન્ટેન્સ હતો વિજય સેલ્સ ટોયસ, એ જ્યારે આપણે પેસિવ વોઇસમાં રાખીએ ત્યારે શું થઈ જશે? ટોયઝ આર સોલ્ડ બાય વિજય, જેનું ડિસ્કશન આપણે ગઈકાલે કરેલું. આજે એના સેન્ટેન્સીસ, ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસ કઈ રીતે એક્ટિવ ટુ પેસિવ આપણે ચેન્જ કરી શકીએ એનું આપણે થોડું ઘણું ડિસ્કશન કરીશું. પહેલું જે ટાઈપ ઓફ સેન્ટેન્સ છે દેટ ઇઝ ડિક્લેરેટિવ ટાઈપ ઓફ સેન્ટેન્સીસ. વિધાન વાક્ય, જેને આપણે ગુજરાતીમાં વિધાન વાક્ય કહીએ છીએ, દેટ ઇઝ ડિક્લેરેટિવ સેન્ટેન્સીસ. એક્ટિવ વોઇસનું જ્યારે સેન્ટેન્સ હોય ડિક્લેરેટિવમાં તો કેવું હોય? અમિત સિંગ્સ સોંગ્સ વેરી વેલ. અમિત સિંગ્સ સોંગ્સ વેરી વેલ. કયા ટેન્સમાં સેન્ટેન્સ છે પહેલાં તો ઈ જોવાનું. સિંગ્સ છે જો એટલે પ્રેઝન્ટ ટેન્સ. પરફેક્ટ નથી, કન્ટિન્યુઅસ નથી એટલે સિમ્પલ છે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો આ સેન્ટેન્સ છે. તો જ્યારે આપણે કન્વર્ટ કરીશું ત્યારે આપણે પાસ્ટ ટેન્સમાં કરીશું. શું થશે? સોંગ્સ, કારણ કે સોંગ્સ જે છે એ ઓબ્જેક્ટ છે, અમિત જે છે એ સબ્જેક્ટ છે, સિંગ્સ છે એ વર્બ છે અને સોંગ્સ છે એ ઓબ્જેક્ટ છે. તો ઓબ્જેક્ટ જે છે એ સબ્જેક્ટની જગ્યાએ આવશે એટલે સોંગ્સ આર સંગ. આર શું કામ? તો કે સોંગ્સ છે, પ્લુરલ છે. આર સંગ શું કામ? તો કે પાસ્ટ ફોર્મ ઓફ સિંગ એટલે સંગ વેરી વેલ બાય અમિત. બાય લખવું જ પડે. સબ્જેક્ટ જ્યારે આપણે લાસ્ટમાં મૂકીએ ત્યારે આગળ બાય મૂકવાનું. બીજું એક સેન્ટેન્સ જોઈએ. અજય પ્લેડ ક્રિકેટ યસ્ટરડે.
પ્લેડ છે જો, એટલે પાસ્ટ ટેન્સમાં સેન્ટેન્સ છે, સિમ્પલ પાસ્ટ ટેન્સમાં. અજય જે છે એ સબ્જેક્ટ છે, પ્લેડ છે એ વર્બ છે અને ક્રિકેટ છે એ ઓબ્જેક્ટ છે. તો શું થઈ જશે? ક્રિકેટ વોઝ પ્લેડ. શું કામ વોઝ? કારણ કે પાસ્ટ ટેન્સનો સેન્ટેન્સ છે. વોઝ પ્લેડ યસ્ટરડે બાય અજય. અગેન એક સેન્ટેન્સ લઈએ. માય મધર ઇઝ મેકિંગ સૂપ. ઇઝ એટલે પ્રેઝન્ટ ટેન્સ, મેકિંગ એટલે કન્ટિન્યુઅસ ટેન્સ. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો આ સેન્ટેન્સ છે. ચાલુ વર્તમાન કાળ. બરાબર. માય મધર જે છે એ સબ્જેક્ટ છે, મેકિંગ છે એ વર્બ છે અને સૂપ છે એ ઓબ્જેક્ટ છે. એટલે સૂપ ઇઝ. હવે જ્યારે આપણે પેસિવ વોઇસમાં સેન્ટેન્સ કરીએ છીએ કન્ટિન્યુઅસ ટેન્સનો, ત્યારે પેસિવ વોઇસમાં હંમેશા વર્બનું પાસ્ટ ફોર્મ હોય, એટલે એમાં આઈએનજી લાગશે નહીં. તો આઈએનજી આગળ લગાડવા આપણે એક વર્ડ BEING લગાડીએ છીએ, એટલે આવશે માય સૂપ ઇઝ બીંગ મેડ બાય માય મધર. પછી છે દે હેવ ફિનિશ્ડ ધ વર્ક. દે હેવ ફિનિશ્ડ ધ વર્ક. દે છે એ સબ્જેક્ટ છે, ધ વર્ક છે એ ઓબ્જેક્ટ છે, ફિનિશ્ડ છે એ વર્બ છે. ફિનિશ્ડ એટલે પરફેક્ટ સેન્ટેન્સ છે. પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ. ધ વર્ક હેઝ બીન. જ્યારે પરફેક્ટ સેન્ટેન્સ જ્યારે હોય ત્યારે આપણે બીન લગાડીએ છીએ. કન્ટિન્યુઅસ હોય ત્યારે BEING હોય છે. ધ વર્ક હેઝ બીન ફિનિશ્ડ બાય ધેમ. હેઝ શું કામ? તો કે પ્રેઝન્ટ છે, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ છે એટલે. એના પછી છે આઈ શેલ બાય અ કાર. શેલ બાય એટલે ફ્યુચર ટેન્સ, સિમ્પલ ફ્યુચર ટેન્સનો સેન્ટેન્સ છે. આઈ છે એ સબ્જેક્ટ છે, બાય છે એ BUY બાય જે છે એ વર્બ છે અને અ કાર છે એ ઓબ્જેક્ટ છે. અ કાર વિલ બી બોટ બાય મી. હવે આમાં વિલ શું કામ આવ્યું? કારણ કે ગ્રામરમાં રૂલ છે કે આઈની સાથે હંમેશા શેલ હોય, બાકી કોઈ પણ થર્ડ પર્સન લઈ લ્યો તો એમની સાથે વિલ હોય. એટલે અ કાર વિલ બી બોટ. બોટ શું કામ? બાયનું પાસ્ટ ફોર્મ. અ કાર વિલ બી બોટ બાય મી. આ હતા એક્ટિવ ટુ પેસિવ ફોર્મ ઓફ સેન્ટેન્સીસ ઇન ધ ડિક્લેરેટિવ ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસ. જે ડિક્લેરેટિવ વિધાન વાક્ય છે એમાં કઈ રીતે એક્ટિવ ટુ પેસિવ આપણે કન્વર્ટ કરીશું એ આ હતું. આઈ હોપ તમને થોડું ઘણું સમજાણું, થોડી ઘણી નોલેજ મળી છે. પ્રેક્ટિસ કરતા રહ્યો, આવા અલગ અલગ ટાઈપના સેન્ટેન્સીસ ગોતો, એના એક્ટિવ ટુ પેસિવ કરો, જેથી કરીને તમને કોઈ પ્રોબ્લેમ ના પડે. હજી ઘણા ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસ થ્રુ આપણે એક્ટિવ ટુ પેસિવ શીખવાનું છે. સો we will meet tomorrow for that. Till then, have a good day. Be safe. Wear the mask. Have social distancing. And wash your hands regularly. Use sanitizers so that we can cope up with this situation very easily and very firmly. Thank you for listening me. We will meet surely in the next lecture, that is tomorrow. Till then, have a good day and bye.